એજ્યુકેશન RTE એક્ટ માં નબળા અને વંચિત જૂથના બાળકોને અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% મુજબ વિનામૂલ્ય ધોરણ 1 માં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં આવેલ છે. જે બાળકોએ 1 જૂન 2023 ખાસ તારીખ નોંધી લેજો, 1 જૂન 2023 ના રોજ 6 વર્ષ પૂર્ણ કરેલ હોય અને નીચે દર્શાવેલ અગ્રતા ધરાવતા હોય તો તે બાળકો આ યોજના હેઠળ અગ્રતા ક્રમ મુજબ પ્રવેશપાત્ર બનશે. મિત્રો, પ્રાઇવેટ સ્કૂલની અંદર સરકારશ્રી દ્વારા 25% સીટ RTE હેઠળ બાળકોને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે ધોરણ 1 માં. તો એના માટે અગ્રતા ક્રમ આપેલો છે. ક્રમમાં પહેલું છે અનાથ બાળકોને પહેલો ક્રમ છે, સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળા બાળકોને છે, બાળગૃહમાં રહેતા બાળકોનું છે, બાળ મજૂરના બાળકોને છે. 5મો ક્રમ આપે છે મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો અથવા તો ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ અને એવા બાળકોને અગ્રતા આપવામાં આવે છે, દિવ્યાંગ બાળકોને. 6થું છે ART એન્ટી રેટ્રોવાયરલ થેરપી ની સારવાર લેતા બાળકો. 7મું છે ફરજ દરમિયાન શહીદ થઈ ગયેલા લશ્કરી અથવા તો અર્ધલશ્કરી અથવા તો પોલીસ દળના જવાનના બાળકો. 8મું છે જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી હોય તેવી દીકરીઓ. 9મું છે રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો. 10મું છે 0 થી 20ના અંકમાં BPL કુટુંબના બાળકો. 11મું છે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ કેટેગરીના બાળકો. 12મું છે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે OBC વર્ગના બાળકો. અને 13મું છે સૌથી છેલ્લે આવે છે જનરલ કેટેગરી એટલે કે બિન અનામત વર્ગના બાળકો. આ બધાની જે અગ્રતા છે એ પ્રમાણે તમારે ગ્રામ્ય વિસ્તાર હોય તો વાર્ષિક આવક 1,20,000 અને જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો 1,50,000ની આવક મર્યાદામાં આવકના દાખલા ઉપરથી પ્રવેશ મળી શકે છે. મિત્રો, તો પ્રવેશ મેળવવા માટે વાલીશ્રીએ કઈ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું રહેશે? ખાસ યાદ રાખજો, આ ફોર્મ છે ઓનલાઈન ભરવાના છે, ઓફલાઈન સ્વીકારવામાં આવશે નહીં. ઓનલાઈન ભરવા માટેની વેબસાઇટ છે rte.org.gujarat.com. આ સાઇટ ઉપર તારીખ 10/4/2023 થી તારીખ 22/4/2023 દરમિયાન ફોર્મ ઓનલાઈન ભરી શકશો. હવે ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ તમારે બધા તૈયાર રાખવાના છે. હાલની તારીખમાં ફોર્મ ભરવાની તારીખ 10 તારીખ છે, તો આજથી લગભગ 10 દિવસનો ગાળો છે. તમારે બધા ડોક્યુમેન્ટ છે એ તૈયાર રાખવાના. આ ફોર્મ છે ઓનલાઈન ફોર્મ ભરેલું છે એ કોઈ પણ જગ્યાએ તમારે જમા કરવાનું નથી. જે ઓનલાઈન ફોર્મ ભરેલી છે એની પ્રિન્ટ આઉટ છે તમારે સાચવીને રાખવાની છે હાલ પૂરતી. ત્યારબાદ એનું આયોજન પત્રક જોઈએ કે એનો કાર્યક્રમ છે એ કેવી રીતે છે. તો સૌથી પહેલા ઓનલાઈન ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે તમને આજથી 9 દિવસ આપેલા છે, એટલે કે 1/4/2023 થી 9/4/2023 સુધી તમારે ડોક્યુમેન્ટ ભેગા કરવાના છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે અપાતો સમય 13 દિવસનો છે. 13 દિવસ કેવી રીતે? તો કે તારીખ 10/4/2023 થી 24/4/2023 તારીખ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ત્યારબાદ જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી 14 દિવસની અંદર થશે અને જો
ફોર્મ છે એ રિજેક્ટ થશે તો પણ 10 તારીખથી 23 તારીખની અંદર તમને મેસેજ આવી જશે, અને એપ્રુવ થઈ જશે તો પણ તમને મેસેજ મળી જશે. માન્ય અથવા તો અમાન્ય એટલે કે અમુક ડોક્યુમેન્ટ ઘટતા હોય તો એ પુનઃ બીજી વાર અપલોડ કરવા માટેનો સમયગાળો 3 દિવસનો રહેશે. એટલે કે 25 તારીખથી 27 તારીખની વચ્ચે જેટલા ડોક્યુમેન્ટ ખૂટતા હોય એટલા તમારે ફરજિયાત અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા તો જિલ્લા કક્ષાએ ચકાસણી માટેનો સમય 5 દિવસનો છે. એટલે કે 25 તારીખથી 29 તારીખ સુધીમાં તમારું ફોર્મ છે એ જિલ્લા કક્ષાએ ચકાસણીમાં જશે. ત્યારબાદ પ્રવેશનો પ્રથમ રાઉન્ડ છે એ ડિક્લેર થશે 3/5/2023 ના રોજ. પહેલા રાઉન્ડમાં જેટલા બાળકો મેરિટમાં આવેલા હોય એનું લિસ્ટ બહાર પાડવામાં આવશે. તો આ હતું અલગ અલગ તારીખો. ત્યારબાદ હવે તમારે ડોક્યુમેન્ટ કેટલા જરૂરી છે આના માટે, તો એના માટે વાત કરીએ તો સૌથી પહેલા વાલીશ્રીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જરૂરી પુરાવો આધાર પુરાવામાં છે સૌથી પહેલા જન્મ તારીખનો દાખલો, ત્યારબાદ રહેઠાણનો પુરાવો એટલે કે તમે જે જગ્યાએ રહેતા હોય એનો પુરાવો, ત્યારબાદ તમે જે જાતિમાં આવતા હોય જે જ્ઞાતિમાં આવતા હોય તે કેટેગરીનો દાખલો. જો જનરલ કેટેગરી હશે તો એને જાતિનો દાખલો નહીં લાગુ પડે, પણ એસસી એસટી કે ઓબીસી જ્ઞાતિમાં આવતા હશે તો એને કેટેગરીનો દાખલો જોશે. ત્યારબાદ આવકનો દાખલો, ત્યારબાદ ઇન્કમ ટેક્સ રિટર્ન જો ભરતા હોય તો એની ઝેરોક્સ, આ બધા જ પુરાવો છે. ત્યારબાદ આધાર કાર્ડ છે. આ બધા જ ડોક્યુમેન્ટ છે એ સાથે રાખી અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 22/4/2023 અને ફોર્મ શરૂ થવાના છે 10/4/2023. કઈ સાઇટ ઉપર ભરાશે તો મિત્રો એના માટે તમને સાઇટ આપેલી છે RTE.org એટલે કે RTEની જે વેબસાઇટ છે એ વેબસાઇટની અંદર તમે ફોર્મ ભરી શકશો. થેન્ક યુ.